ಕ್ಷರಮೋಕ್ತೈ ಸೇವ್ಯಮಾನ ಚರಣೋ ರಮಣೀಯ ಸ ಪ್ರಭುರವಿಧಿ ಮುಖೇ ಸ ನಿಯಂತ ಮಾನಸೇವಸತು ಮೇ ಹರಿ ಕೃಷ್ಣ ಶ್ರೀ ಹರಿ ಕೃಷ್ಣಾಯ ನಮೋ ನಮಃ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣಾಯ ನಮೋ ನಮಃ ಶ್ರೀ ನರನಾರಾಯಣಾಯ ನಮೋ ನಮಃ ಸ್ವಾಮಿನಾರಾಯಣ ಹರೇ ಪ್ರಥಮ ಗೋಪಾಲಾನಂದ ಸ್ವಾಮಿ ನೋ ಸತ್ಸಂಗ ಕರಿಯೇ ಸ್ವಾಮಿ ಜ್ಞಾನ ಸಾಥೆ ಆ ಜೀವನೆ ಪರಿಶುದ್ಧ ಚೊಕ್ಕ ಬನಾವಿ ಅನೆ ಭಗವಾನ್ನ ಧಾಮ ಸುದಿ ಲೈ ಜವಾ ಮಾಟೆ ಬಹು ಸುಂದರ ವಾತು ಆಲೇಖಿ ಛೆ ಆಜನಿ ವಾತ್ ಛೆ 157ಮೀ એમાં ગોપાળાનંદ સ્વામી કહે છે ભગવાનને સર્વ કરતા સર ભગવાનને સર્વ કરતા થકા અકર્તા કેમ સમજવા ખ્યાલ આવ્યો ને ભાઈ ભગવાનને કરતા થકા અકર્તા કેમ સમજવા અધ્યાર્થી હાલ્યું જશે હો એટલે એકાગ્ર થઈ શું તો ખબર પડશે કારણ કે આ બધું ઊંડું ઊંડું વિચાર્યું જ નથી આપણે એનો ઉત્તર જે રામો ન ગચ્છતિ ન તિષ્ઠતિ ઉત્તર સાંભળ્યો ને તમે રામો ન ગચ્છતિ ન તિષ્ઠતિ ઉત્તર ખબર પડી ગઈ ને વાત પૂરી થઈ શું નહીં પડી રામો ન ગચ્છતિ ન તિષ્ઠતિ લખ્યું જો ઉત્તર બસ ઉત્તરમાં આટલું કીધું સંસ્કૃત વાક્ય છે એનો અર્થ તમે સમજશો તો ખબર પડી જશે રામ જતો એ નથી અને રામ ઊભો એ નથી કરતા થકા અકર્તા રામો ન તિષ્ઠતિ ન ગચ્છતિ હવે આગળ આપણે વિવરણ સાંભળીએ એમ અકર્તા શ્રીજી મહારાજ નથી એ તો અક્ષરધામને વિશે જેવા અલૌકિક ઐશ્વર્ય પાર્ષદ અને સામર્થ્ય સોતા બિરાજે છે એવા ને એવા જ મનુષ્ય ભાવને વિશે પણ વર્તે છે એવા થકા અક્ષરથી પર છે ને સર્વેના નિયંતા છે ને સર્વના પ્રકાશક છે ને સર્વના કર્તા છે એવા જે શ્રીજી મહારાજ તેમની જે સર્વે ક્રિયા છે તે જીવોના કલ્યાણને અર્થે છે અને જ્ઞાનાકાર છે ને પોતાના સુખને અર્થે નથી માટે અકર્તા છે જો સ્વામી અહીંયા બહુ સરસ આપણે એક જ શબ્દ પ્રયોગ ગોખી રાખીએ છે શું ભગવાન કરતા થકા અકર્તા એટલે ભગવાન બધું જ કરે છે છતાં પણ કાંઈ કરતા નથી એટલે ગોપાળાનંદ સ્વામીએ અહીંયા સ્પષ્ટતા કરી કે ના ભગવાન અકર્તા નથી ભગવાન તો કરતા છે અકર્તા નથી
તો કઈ રીતે અકર્તા શબ્દ વપરાય છે? તો કઈ રીતે અકર્તા? તો ભગવાન જે કાંઈ કરે છે, ભગવાન જે કાંઈ કરે છે એ પોતાના સુખ માટે કરતા નથી, જીવોના કલ્યાણ માટે કરે છે, માટે ભગવાન અકર્તા. આમ ભગવાનને અકર્તા કહીએ તો ભગવાનમાં એટલી શક્તિ સામર્થ્ય, અકર્તા એટલે કાંઈ કરતા નથી. તો ભગવાન શું કાંઈ નથી કરતા, બધું જ કરે છે, છતાં અકર્તા શબ્દનો આવો અહીંયા સરસ મજાનો અર્થ સ્વામી સમજાવ્યો. વળી જેમ કોઈ કે 100 મનુષ્ય મારી નાખ્યા હોય ને બીજા 100 ને મારવાને અર્થે સોમલખાર નંખાવી ને લાડુનું જમણ કરાવતો હોય, ત્યારે એ તે મારે છે કે જમાડે છે? બોલો જોઈએ. કહેવાય શું, કહેવાય શું કહેવાય એને? આપણે અંદર શું નાખ્યું છે એ ખબર ન હોય તો શું કહેશો તમે? પણ હકીકતમાં એ શું કરે છે? મારે છે, જમાડતો નથી, એ તો મારે જ છે. વળી બીજું દ્રષ્ટાંત. વળી જેમ કોઈક કામ્ય યજ્ઞ કરે છે, એમાં દેવને આરાધે છે, ત્યારે એ તે દેવને અર્થે કરે છે કે સ્વર્ગ સુખને અર્થે કરે છે? બોલો. કોઈક આપણે ભાઈ ચલો મહાપૂજાની વાત કરીએ, યજ્ઞ ઊંચી વાત થઈ. હવે તમે મહાપૂજા કરાવો છો, બરોબર? હવે તમારી મનમાં એવી ઈચ્છા છે કે ભાઈ આ છોકરાનું ગોઠવાઈ જાય હરખું થઈને, એના માટે મહાપૂજા કરીએ, ભગવાન રાજી થાય અને છોકરાનું ગોઠવાઈ જાય એટલે મહાપૂજા કરીએ. તમે મહાપૂજા કરાવી, હું કરવા કરાવી? ભગવાન માટે કે પછી છોકરાનું ગોઠવવા માટે? ચોખ્ખી વાત છે ને. એમ જે ઘણા પહેલાના સમયમાં ઘણા યજ્ઞો થતા, પુત્રેષ્ઠી યજ્ઞ છે વગેરે વગેરે, ઘરમાં માનો કે રાજા મહારાજાઓ હોય અને સંતાન ન હોય તો પછી યજ્ઞ કરાવે, પુત્રેષ્ઠી યજ્ઞ કરાવે, અરે દેવ રાજી થાય અને એમને ત્યાં દીકરાનો જન્મ થાય. તો એ યજ્ઞ થયો, કયો છે યજ્ઞ, પણ એ યજ્ઞનો જે હેતુ છે એ તો એમણે પુત્રની પ્રાપ્તિ માટે કરાવ્યો છે, નહીં કે દેવને પ્રસન્ન કરવા માટે ખાલી કેવળ. તો દેવને અર્થે કરે છે કે સ્વર્ગ સુખને અર્થે કરે છે? તો એ તો સ્વર્ગ સુખને અર્થે જ કરે છે. એમ પરમેશ્વર જે તે ઊંચ નીચ યોગ્ય અયોગ્ય જે જે ક્રિયા કરે છે એ સર્વે જીવોના કલ્યાણને અર્થે જ કરે છે. સમજ્યા તમે? ભગવાન જે જે ક્રિયા કરે છે તે જીવોના કલ્યાણને અર્થે જ કરે છે. જેમ પેલા યજ્ઞ કરે છે તે સ્વર્ગને માટે કરે છે, જેમ પેલો જમણ જમાડે છે પણ પેલાને મારવા માટે કરે છે, એમ ભગવાન જે જે કંઈ ક્રિયા કરે છે, ઊંચ નીચ જે કોઈ ક્રિયા કરે છે, બધી જ એ જીવોના કલ્યાણને અર્થે કરે છે. ભગવાન તો નિર્લેપ છે, કરે છે. બે ફળ બે હેતુ જુદા બતાડી દીધા આપણને સમજાય એના માટે અહીંયા ગોપાળાનંદ સ્વામીએ. તો ભગવાન એવા એવા એવી ક્રિયાઓ કરે છે હવે આપણે ભગવાનને ઘરે પધરાવવા હોય કેટલો વિચાર કરીએ, પોતા પાણી કરીએ,
બધે સાફ સફાઈ ચોખ્ખી કરી આ છે વગેરે વગેરે. અને એ ભગવાન ત્યાં લીંબલી ગામે પેલા સઘરામ ને ઘરે જઈ પહોંચ્યા. લ્યો ઓચિંતા કીધા વગર, કીધું હોય તો એને વળી કુબો બુબો સાફ કર્યો, નિપણ બીપણ કરી દીધું હોય. લ્યો કીધા વગર જઈ ચડ્યા ઓચિંતા. અને તે પાછા ક્યારે? રાતે. હા સ્વામી, બ્રહ્માંડ સ્વામીનું કામ કાચું ન હોય, પાકું જ હોય. સ્વામી ચોખ્ખું લખે છે, જેને ઘેર રજની તમે, જેને ઘેર રજની તમે રાખ્યા, એ કોણ હતી એની જાતડલી, વાલા પૂછું એક વાતડલી. હવે જેને ઘરે તમે રાત રોકાય, આપણે આપણે કહીએ હે તમારે ઘરે ના આવે, હે આવું હોય તરત આમ બધું કરો, આમ કરો, તેમ કરો, ચોખ્ખાય ભગવાનને થાળ જમાડવાનો હોય, હે બધું પાણી છાંટો, ફલાણું કરો, પાણી અડી ગયું ફેંકી દો, એ ના ચાલે, આમ કરો, તેમ કરો, ઓ હો હો કરે ને એ ભગવાન. ત્યારે કોઈને એમ થાય કે લે ભગવાન થઈને. આ તો ઘણી બધી વાતો આપણને એવી બધી ઉદાહરણો આપણે જોઈએ તો બધા ઘણા ઢગલા બંધ, એમાં એમાં બધો ટાઈમ પૂરો થઈ જાય. ભગવાન ઊંચ નીચ યોગ્ય અયોગ્ય જે જે ક્રિયા કરે છે એ બધી જીવોના કલ્યાણ માટે છે, એટલું વિચારવાનું. પોતાના સ્વાર્થને અર્થે લેસ માત્ર કરતા નથી, માટે સર્વે ક્રિયાને કરતા થકા અકર્તા છે. હવે સમજાણું કે ના સમજાણું ભાઈ? હવે કહેતા નહીં હો કે ભગવાન થઈને આમ કેમ કર્યું, ભગવાન થઈને આમ કેમ કર્યું, એ કરતા થકા અકર્તા કેમ સમજવા, એ સ્વામી સમજાવે છે આ વાતમાં. પણ એ અજ્ઞાની જેવું નથી સમજતા, અને પોતા જેવા જાણીને લોભ કામાદિક ભાવ ઈશ્વરને વિશે કલ્પે છે, અને શાસ્ત્રને વિશે જીવોના કલ્યાણને અર્થે જે નિયમ કયા છે તેને પણ ખોટા કલ્પે છે. એ ભગવાન જેવા ભગવાન જેને હાથમાં દિવસે મોત છે એવા પરીક્ષિત રાજા, એ કથા સાંભળે છે, રાસપંચાધ્યાયની કથા હાલે છે, ભગવાન એ પોતાના પરમ ભક્ત જે અક્ષરધામના મુક્ત, ભગવાનના જે ગોલોકધામના એ મુક્ત એવા જે જે એ ભગવાનની સાથે જેણે જન્મ લીધો છે, ભગવાનની સેવા કરવા માટે જેમણે જન્મ લીધો છે એ કોઈને ખબર છે? તો હવે એ નારીના દેહમાં એ મુક્તોએ જન્મ લીધો છે કે અમારે આ રીતે ભગવાનની સેવા કરવી છે, ભગવાનને માખણ જમાડવું છે, દૂધ જમાડવું છે, ભગવાનની સાથે આનંદ એ બસ અમારે આ રીતે. તો હવે એ જે ભગવાનને ગોપીઓની સાથે રાસ રમ્યા, એક એક ગોપી ને એક એક કાનજી રાસની રમતમાં ભૂલી ગયા ભાનજી, અને તમુ જો તો ત્યારે પરીક્ષિત રાજાને સંશય થયો, લે ભગવાન જેવા ભગવાન થઈને બીજા આખા ગામના બધાની બધાની કોકની કોકની બધી પત્નીઓ સાથે ભગવાન રાસ રમ્યા, કે આવું તે કરાય ભગવાને? આ તે કઈ ભગવાનને માટે કઈ? આવો આવો સંશય પરીક્ષિત રાજાને થયો. તમે બધા પરીક્ષિત થી ઊંચા છો, ધ્યાન ન રાખીએ તો વાત વાતમાં આપણને શંકા થાય ને અવગુણ આવે નાની વાતમાં. એ એટલા માટે અહીંયા સ્વામી કહે છે કે ભગવાનને વિશે, ભગવાનને પોતાના જેવા જાણીને લોભ કામાદિક ભાવ ઈશ્વરને વિશે કલ્પે છે. આ બધા ભાવ ભગવાનમાં કલ્પે છે. લ્યો એ તો ભગવાને એ તો એવા જ કહેવાય કે લે, હવે એને શું કેવું? ને શાસ્ત્રને વિશે જીવોના કલ્યાણને અર્થે જે નિયમ કયા છે એને પણ ખોટા કલ્પે છે, ને એ સત્પુરુષનો દ્વેષ કરે છે, માટે અસુર ભાવને પામી જાય છે, ને એના કલ્યાણને અર્થે પણ એ નિયમ થાતા નથી. અને ઈશ્વરના ચરિત્ર તો સર્વે દિવ્ય છે, જીવના કલ્યાણને અર્થ જીવના કલ્યાણનો જ છે. ઈશ્વરના ચરિત્ર તો સર્વે દિવ્ય છે,
અને જીવના કલ્યાણનો જ છે આગ્રહ, જેમને વિશે એવા છે, અને કોઈકનું પદાર્થ કોઈકને દઈ દે છે. વચનામૃતમાં જ આપણે સાંભળ્યું છે ને, મહારાજને ભારે ભારે પોશાક. આપણે દીવના ભક્ત બેન, એને મહારાજને ભારે ભારે પોશાક આપ્યા. શ્રીજી મહારાજે સ્વીકાર્યા, ધારણ કર્યા, અને તરત જ સભામાં ભટ્ટજી બેઠા હતા, એને આપી દીધા. લ્યો, કોઈકનું પદાર્થ કોઈકને દઈ દે છે. હવે પેલા એ હજારોના ખર્ચે જિંદગીમાં એક સ્વપ્નું છે, મારા ઈષ્ટદેવના દર્શન કરવા જઈશ ત્યારે મારા ભગવાનને હું આ બધું અર્પણ કરીશ. હજારો એ સમયમાં હજારો હજારોના કિંમતી પોશાક, દાગીના વગેરે વગેરે ભગવાનને માટે લઈ ગયા અને ભગવાનને અર્પણ કર્યા, ભગવાનને ધાર્યા, અને તરત પેલા ભૂદેવને દઈ દીધા. સાંભળી ને કથા, સાંભળી કે ન સાંભળી? હવે આવું થાય તો તમે અહીંયા આવીને કંઈક આપ્યું, લ્યો સ્વામી આ વીંટી ભગવાનને ધરજો. એટલે ભગવાનને ધરીને તરત જ લે આ વીંટી પહેરજે. હાય હાય પતી ગયું, લાવ લાવ પાછી લાવો. મેં કઈ ઓછું એને આપી દેવા, લે મારા દેખતા સામે પહેલાને આપી દીધી. પેલો તો હું જોતો હતો, કાલ તો આમ રખડતો તેમ રખડતો હતો, આમ કરતો હતો તેમ કરતો હતો, એને વીંટી મારી વીંટી મારા દેખતા આપી દીધી. બીજો તારે પગ ન મૂક્યો હોય બીજી વાર, આપે તો નહીં, ઓલું તો પાછું લઈ લે, ફરી વાર પગ ન મૂકે, અહીં તો નપાય નહીં કઈ. સાંભળી જવું સહેલું છે, જીવનમાં આ બધું વસ્તુ છે ને, હજી સમજવાનું છે, સમજાય તો કામ થાય. દેખાતી નથી કે એમ આપી હતી હારી, એક વાર દેખાણી, ફરી કોઈ દાડો દેખાણી નહીં. આપણે પેલી વાત નથી કહેતા હમણાં ભાઈ હસવાની, કે કોઈ ભૂદેવને ચાંદીની લોટી ભેટ આપી, ભૂદેવને ચાંદીની લોટી ભેટ આપી. હવે ભૂદેવને ઉતાવળ આવી ગઈ હશે, તે બીજો લોટો બોટો મળ્યો નહીં, તો ચાંદીની લોટી લઈને હવારે ભાગ્યા ભાગોળે. બોલે આપનારો રઘવાયો થઈ ગયો, અલ્યા અલ્યા કે ભૂદેવ, કે મેં આ કામ માટે તમને લોટી દીધી હતી. એટલે ભૂદેવ તે દીધી તે દીધી, હવે પછી આ કામ કરે કે પાણી પીએ કે જે કામ કરે, તારે કઈ હવે મેલ ને, દીધી તે દીધી, પછી હું હવે આવું. આ વસ્તુ સમજાવી બહુ કઠણ છે. ભગવાન કરતા થકા અકર્તા છે, કોઈકની વસ્તુ કોઈકને દઈ દે દઈ દે. મહારાજને કોઈ રોજો ઘોડો આપ્યો, મસ્ત મજાનો ઘોડો હતો, બધા કાઠીઓ કે આ હારે આ ઘોડો. મહારાજ કોઈકને રસ્તે જતો હતો ને, કેમ ભાઈ હાલતા જાઓ છો, શું કરી ઘરી માણસ, અમારી પાસે તો સાધન. મહારાજ લે લઈ લઈ લે, તે કાઠીઓના મોઢા ફાટી ગયા, આવો ઘોડો કે અને દઈ દીધો. વાત પૂરી થઈ ગઈ, હજુ તો સાંભળો ઘણું આગળ આવે છે, સમજ્યા? આ જરા આમ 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 રાખીને સાંભળજો હરખું. હો, કોઈની વહુ દીકરી હોય તે કોઈને દઈ દે છે, સમજ્યા? ભગવાન બધું કરે. જુઓ, કોઈકની બહેન સ્ત્રી હોય એ કોઈકને દઈ દે છે, એવા અનંત પ્રકારના જે ચરિત્ર એને દિવ્ય સમજે. ઓલા ભાઈ, ઓલા વાલીને પૂરો કરીને એની પત્ની સુગ્રીને ઉપી દીધી, રામાયણની કથા છે. તો કોકની વહુ, કોકની દીકરી કોકને દઈ દે છે. સાંભળો, આ વસ્તુ અભાવ લેવા જેવી નથી, એની સ્પષ્ટતા આવે છે. બહુ ગંભીર વસ્તુ છે આ, આપણે જાણતા નથી માટે આપણને અભાવ આવે છે. આટલા શબ્દોથી આપણને એમ લાગે કે હે આવું તો ભગવાન જેવા ભગવાન કરે, પણ તમે સાંભળો હવે નીચે. એવા અનંત પ્રકારના જે ચરિત્ર તેને દિવ્ય સમજે ને એમ જાણે છે, એમનું કલ્યાણ એમ જ કરીએ થાતું હશે. હવે સમજાણું તમને, ભગવાન એવું કેમ કર્યું તમને ખબર નથી, પણ એ જીવનું રૂડું એનું કલ્યાણ આમ કરવાથી જ થતું હશે, ભગવાન જાણે છે, માટે એમણે એવું કર્યું. એમ પરમેશ્વરના ચરિત્રને વિશે અલૌકિકપણું સમજે. ભગવાન ચાહે એવા ચરિત્ર કરે પણ એમાં અલૌકિકપણું સમજે, કેમ કે આપણું એ ગજું નથી કે ભગવાન ક્યારે કેવા કેમ ચરિત્ર કરે.
શ્રીજી મહારાજ અને મૂળજી બ્રહ્મચારી, કોઈક જણો વાંકું બોલતો હશે, મચ્છું બાજુનું અદ્ભુતાન સ્વામીની વાતોમાં વાત છે. તો મહારાજ કે હાલો આપણે જઈએ, તે બે જ જણા હાલ્યા. અને રસ્તામાં કોઈક ભરવાડનું ગામ આવ્યું, એટલે બ્રહ્મચારી એટલે પેલા બ્રહ્મચારી કે મહારાજ મને બહુ ભૂખ લાગી છે. મહારાજ કે હાલો તમને કે મસ્ત મજાનું જમાડીએ. રસ્તામાં ભરવાડનું ગામ આવ્યું, ગામ આવ્યું ને મહારાજે વેરાગણનો વેશ લીધો. બ્રહ્મચારી તો સાધુના વેશમાં, એટલે મહારાજે વેરાગણનો વેશ લીધો. ગામના કુએ બેનો પાણી ભરતી હતી, ભરવાડોનું ગામ. એટલે મહારાજે ત્યાં આ મહારાજ આગળ હતા થોડા, એટલે મહારાજે પેલી બહેનોને કે એટલે ભગવાન વેહ લે એટલે તો અદલ વેશ લે. મારા પેલી ભરવાડાઓને કહે છે કે આ ઓલો બ્રહ્મચારી છે ને એ અમને ભગાડીને લઈ જાય છે, અમારે જવું નથી. ઓલો પ્રાણે અમને ભગાડીને લઈ જાય. અને બહેનો ઉપડી ઘરે જઈને ભરવાડાઓને કહી આવીને બધા મોટા લાકડીઓ બાઠા લઈને ભરવાડો આવ્યા ભેગા. તે બ્રહ્મચારીની મહારાજ જોયું કે લ્યા હારું ઉપાધિ થશે, કે આ તો બિચારા બ્રહ્મચારીને પૂરો કરી નાખશે, આ તો ભરવાડો મોટા બાઠા લઈ લાકડાની અને એ ઉપડે બાકી રાખે, ઓલા બ્રહ્મચારીને તો ભૂકા કાઢી નાખશે. એટલે મહારાજે પાછું તરત જ પોતાનું જે મૂળ રૂપ હતું ભગવાને એ રૂપ દેખાડી દીધું. એટલે પેલા બધા ભરવાડો હતા ને એ ભોઠા પડ્યા કે હારું આ તો છેતરાઈ ગયા. કાંઈ નહીં, ભગવાન તો ત્યાંથી આગળ ચાલ્યા. બ્રહ્મચારી કે મહારાજ આ ખવડાવું તું? આ તો હમણાં હાડકા ભાંગી નાખત કે આ ભરવાડો. મહારાજ કે શાંતિ રાખો. એથી આગળ ગયા તો ગામની ભાગોળેથી ભરવાડો આવતા હતા, ગાયોના ટોળા ભેગા. મહારાજ કે તમે અમને ઓળખો છો? તો કે ના, અમે તમારા સંબંધી થઈએ, હગા થઈએ. તમે શેના હગા થાવ? હા કે આ બધી ગાયો તમારી છે ને? તો કે હા. તમે કોઈ એમ કરે ને તો હાસ તો અમે કહીએ એમ જ અમારી ગાયો કરે, એ તમારું કોઈ સાંભળે નહીં ગાયો. તો મહારાજે થોડી આગળ જઈને બૂમ પાડી મોટેથી, ગરહર મકડ્યા. અરે તમે જુઓ બધી ગાયો ભગવાનની હામે. પેલા ભરવાડો હું હું કરે, લાકડીઓ વીંજે, કાંઈ કરે, કોઈ ગાય ઘણકારે તો ને. બધી ગાયો ભગવાનની પાસે ટોળા વળીને ઊભી રહી. તે ભરવાડને થયું ખારું આપણા હગા તો હાચા હો, ખરેખર શ્રી કૃષ્ણ ભગવાન જ છે આ, હવે કે હાલો અમારે ઘેર. અને મહારાજને ઘેર લઈ ગયા. વાય મૂળજી બ્રહ્મચારી ભેગા ઘરે જઈને દૂધપાકને પૂરીને જમાડ્યા પ્રેમથી મહારાજને બ્રહ્મચારીને. મહારાજ કે બ્રહ્મચારીને હવે હારું મળ્યું ને ખાવાનું, ઓલું હારું કે આ હારું? બ્રહ્મચારી કે મહારાજ આ જ હારું, ઓલું તો હાડકાં ખોખરા થઈ જાત, કે આવું કરતા નહીં કોઈ દાડો. હવે ભગવાન ગમે તે ચરિત્ર કરે, દિવ્ય કરે, લૌકિક કરે, કોઈ પણ ભગવાનના ચરિત્ર કરે, એમાં અલૌકિક પણ સમજે એમ જાણે જે મહારાજને તો કોઈ પદાર્થ જોઈતું નથી, જે વસ્તુનું ગ્રહણ કરે છે જીવના કલ્યાણને અર્થે, કેવળ દયાએ કરીને જ કરે છે, પોતે તો અન્ન જળ વિના. સાંભળો, ભગવાનને કાંઈ જોઈતું નથી. તમે કાંઈ નહીં જમાડો ને તો એકે ભૂખે રહેવાના નહીં, એમને કાંઈ જોઈતું નથી. એ તો અન્ન જળ વિના વાયુ ભક્ષણ કરીને પણ ભગવાન રહે છે. બોલો લ્યો. અને આપણે કહીએ કે ભગવાનને આમ ભગવાનને આમ, ભગવાન તો ભક્તોની ભાવના સ્વીકારે છે. માટે સર્વે ક્રિયાઓને કરતા થકા પણ અકર્તા છે, ને એની સર્વે ક્રિયા કલ્યાણ રૂપ જ છે અને દિવ્ય છે. ત્યાં બે શ્લોક છે, જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતી તત્વત, ગીતાના શ્લોક છે. ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. બીજો શ્લોક, ન માં કર્માણિ લિંપંતિ ન મે કર્મ ફલે સ્પૃહા ઇતિ માં યો અભિજાનાતિ કર્મ ભીર્ન સબધ્યતે. ગીતાના બે શ્લોક છે, એનો અર્થ સાંભળી લો. મારા જન્મ અને ચરિત્ર દિવ્ય છે, આ પ્રમાણે જે યથાર્થપણે જાણે છે એ પુરુષ દેહનો ત્યાગ કરીને ફરીથી જન્મને નથી પામતો, પરંતુ મને જ પામે છે. બીજો શ્લોક છે, એનો અર્થ, કર્મો મને બંધનકારક થતા નથી, તેમજ કર્મના ફળરૂપ ભોગમાં પણ મને ઈચ્છા નથી. આ પ્રમાણે મને
જે યથાર્થપણે જાણે છે એ ફળની આસક્તિના કારણરૂપ શુભાશુભ કર્મોથી ક્યારે બંધાતો નથી. ભગવાનને જે આવા જાણે છે તો એવો ભક્ત મુક્ત એ પણ શુભાશુભ કર્મથી બંધાતો નથી. આ ગોપાલ સ્વામીની 157મી વાત છે, એ આપણે સાંભળી.